પાટણ અને બનાસકાંઠા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસી રહેલા અતિ ભારે વરસાદના કારણે કુદરતી આફતનું સર્જન થયું છે। ત્યારે ઉત્તર ગુજરાતની નદીઓના નીર હવે કચ્છના નાના રણમાં પ્રવેશી રહ્યા છે। આ ઘટનાને પગલે વાગડના 18 ગામ અને 27 વાંઢના લોકોને જિલ્લા વહીવટી તંત્રએ એલર્ટ રહેવા સૂચના આપી છે। રાજસ્થાન ઉત્તર ગુજરાતમાં થઈને વહેતી બનાસ, સરસ્વતી, સીપુ, મેશ્વો, રૂપેણ વગેરે નદીના પાણી નાના રણમાં થઈને મોટા રણ મારફતે દરિયામાં જાય છે। નાના રણમાં રહેલા અગરિયાઓને પણ તાકીદે સલામત સ્થળે પહોંચી જવા સૂચના અપાઈ છે। રણકાંઠાના વિસ્તારોમાં અંદાજે 16,000ની વસ્તી વસવાટ કરે છે। ઉત્તર ગુજરાતની ગાંડીતુર નદીઓના નીરની આવક રણમાં શરૂ થઈ ગઈ છે। અતિવૃષ્ટિના કારણે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે।